મકર સંક્રાંતિ એટલે ખુશીઓનો તહેવાર. મકર સંક્રાંતિ એટલે ખેડૂતોની પાક લણણીનો તહેવાર. મકર સંક્રાંતિ એટલે રંગબેરંગી પતંગોનો તહેવાર. મકર સંક્રાંતિ એટલે મનભાહક વાનગીઓનો તહેવાર. તો મિત્રો, આજે આપણે વાત કરશું મકર સંક્રાંતિના ઇતિહાસ, મોજ મસ્તી અને સલામતી. તો ચાલો વિડીયોને કરીએ સ્ટાર્ટ. તો મિત્રો, મકર સંક્રાંતિ આવતા જ મનમાં એક જ વસ્તુ આવે, રંગબેરંગી પતંગો. તો આ પતંગ શબ્દો આવ્યો ક્યાંથી? તો વિશ્વના સૌથી પ્રાચીન ગણાતા એવા આપણા ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. તો વાત કરીએ મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિ કોને કહેવાય? તો સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે એને સંક્રાંતિ કહેવામાં આવે છે. તો આ પ્રમાણે વર્ષમાં સૂર્ય કુલ 12 વખત સંક્રાંતિઓ કરે છે. પરંતુ જ્યારે સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે ને તેને મકર સંક્રાંતિ કહે છે. આ સમયે સૂર્ય પૃથ્વીની પરિભ્રમણની દિશામાં થોડોક ઉત્તર દિશા તરફ ખસે છે, માટે તેને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ સૂર્ય મકર રાશિમાં પ્રવેશે ત્યારે કમુરતા પૂરા થાય છે, જેથી લગ્ન અને અન્ય માંગલિક પ્રસંગોની શરૂઆત થાય છે. જ્યારે ઉત્તર ભારતમાં મકર સંક્રાંતિની ધૂમ મચી હોય ત્યારે દક્ષિણ ભારતના તમિલનાડુમાં આ સમયે પોંગલ નામનો તહેવાર ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે તમામ ઉંમરના લોકો હૃદયમાં ખુશી અને ઉલ્લાસભેર વહેલી સવારથી જ પોતાના ઘરની છત અને અગાસીઓ પર ચડી પતંગ ઉડાડવાનો આનંદ માણે છે. આખો દિવસ તમને બે જ શબ્દ સંભળાય, અને આમ મિત્રો, આકાશ ઇન્દ્રધનુષની માફક રંગબેરંગી પતંગો વડે છવાઈ જાય છે. અદ્ભુત ખાણીપીણીની વાત કરીએ તો આપણા ગુજરાતીઓની તે આગવી ઓળખ છે. એમાંય તલ સાંકળી અને ચીક્કી, વાહ ભાઈ વાહ, કેમ ભૂલાય. દિવસે તો ઠીક, પણ કાળા અંધારામાં માનસ પતંગ એટલે કે ટુક્કલો ઉડાડ્યા વગર તો આપણને મજા જ ન આવે. આમ મકર સંક્રાંતિનો એક દિવસ પૂરો થાય ત્યાં તો બીજે દિવસે વાસી ઉત્તરાયણ આવે, અને પરિવાર ઉત્તરાયણના દિવસની જેમ જ ખાણીપીણીની મોજ માણવાની કંઈ અલગ જ મજા છે. તો મિત્રો, આ આપણે વાત કરી ઇતિહાસ અને મોજ મસ્તી વિશે. એમ દરેક સિક્કાની બે બાજુઓ હોય છે, એવી જ રીતે ઉત્તરાયણની પણ બે બાજુ હોય છે. એક બાજુ આપણી મોજ મસ્તી, તો બિચારા મૂંગા પશુઓ અને પક્ષીઓ માટે નુકસાનકારી હોય છે. બિચારા અબોલા પક્ષીઓની પાંખો કપાઈને આપણે મોજ કરીએ છીએ. તું આ મોજ ખરેખર માણવા જેવી છે? પક્ષીઓ તો ઠીક, પણ માણસોના પણ ગળા, હાથ અને મોં પર ધારદાર દોરીઓથી ઈજાઓ થાય છે. તો તમે વિચારશો, હું ઉત્તરાયણની મોજ નહીં કરવાની? ના મિત્રો, કરવાની, પણ સલામતી સાથે. દરેક વસ્તુનું સોલ્યુશન હોય છે. તો શું સલામતી લઈશું, ચાલો જોઈએ. જ્યારે પક્ષીઓ વિચરવાનો સમય સવારે 6 થી 8 અને સાંજે 5 થી 7 હોય છે, તો આવા સમયે પતંગ ના ઉડાડવી. ખાસ કરીને મિત્રો, ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરો, જે ગેરકાયદેસર છે. જે પક્ષીઓ ઉપરાંત પશુઓ માટે પણ હાનિકારક છે. જો તમને કોઈ પક્ષી ઘાયલ દેખાય તો તુરંત જ બર્ડ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરવો. જે નંબર છે 1962 1962, જે વન વિભાગ દ્વારા કાર્યરત છે, અને આ નંબર કરુણા અભિયાન અંતર્ગત આવે છે. વાત કરીએ માણસોની સલામતી માટે, તો મિત્રો, બાઇક ચાલકોને સૌથી વધારે ઇજાઓ થાય છે. તેનું પણ સોલ્યુશન છે. સળિયાવાળી ફ્રેમ બનાવી તમારા બાઇકના હેન્ડલ સાથે જોઈન્ટ કરો, જેથી મોટી દુર્ઘટના સામે તમે બચી શકો છો. તો મિત્રો, ઉત્તરાયણની મોજ કરવાની જ છે, પણ સમજદારી અને સલામતી સાથે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો અને સ્નેહીઓને શેર જરૂર કરજો, અને જીવ દયાના ભાગીદાર બનો. થેન્ક યુ મિત્રો. જય હિન્દ, જય ભારત.